Hi friends, I hope you all are doing well at your home. So I welcome you all to part 5 of chapter number 1, real numbers in CRT class 10th. In previous video we saw up to example number 11 of chapter number 1. We solved different sums like root 2 is irrational, or proof that root 2 is irrational, root 3 is irrational. We also had some information about what happens when you add or subtract, multiply and divide two irrational numbers, two rational numbers, and one rational number and one irrational number. And based upon that, you were given some homework, right? And I hope you have completed this. And apart from this, you were given some sums for self-assessment. One of them was example number 9 and exercise 1.3 full. So first of all, in this video we will have a brief look on example number 9 and exercise 1.3, which was given to you in homework. They were quite similar sums, but still we will first have a look, a short explanation, and then we will move on to today's topic, right? So example number 9, prove that root 3 is irrational. So I told you previously also, in last video also, that if you know how to prove root 2 is irrational, you can do any such similar sum. The method is same, you just have to replace 2 with this number, the logic remains the same. Still we repeat this, we will move according to method of contradiction, and we will first assume that root 3 is a rational number. If it is rational number, it can be written as a upon b. Then we will perform some, they are divisible by 1 only, right? This will be contradicted in the later part, and then we will give this equation number 1. Now we will perform some common mathematics over here. We will square both the sides, and ultimately we will reach to the step that 3 divides a square, or 3 divides a. Now if 3 divides a, we can again assume that a is equal to 3c for some unique integer c. We will again square both the sides. We will take the value of a square from equation number 2, right? We will put it up over here, and we will again reach to the step that 3 divides b square and 3 divides b. So now when you combine both of this, we get 3 divides a and 3 divides b. So a and b are divisible by 3, but this contradicts the fact that a and b are divisible by 1 only. So this both contradict each other, and hence our assumption is wrong. So if our assumption is wrong, then root 3 is an irrational number. I am moving with a bit of speed because this has been clearly and extensively explained in the part 4 of our this chapter. So if anybody is watching this for the first time, you please first of all watch part 4 and then you come back to this part 5, right? So I request you to pause the video, check out your homework or compare your homework with the sum written over here, and if there are any mistakes, please correct it yourselves, right? So please pause the video and check it. Alright, let's move ahead. We are moving to now exercise 1.3, question number 1, root 5 is irrational. I again repeat, this will be having the same method, the manner in which we proved root 2 is irrational or root 3 is irrational just now. In the same manner, we will also prove that root 5 is irrational. So I am just skipping the animation, right, so that you can briefly compare your homework with the steps written over here. Please make any corrections. If you have made any mistake, please make corrections from the data given over here, right? Same method, exactly same method. We have done nothing, but we have replaced the 3 with 5 in the previous question, and we have done the steps accordingly. So there is nothing new to explain over here. Only thing that will change is that here you were getting a is equal to 2c, then you got a is equal to 3c. This time you are getting a is equal to 5c, and when you square this, you will get a different number over here. That's the story itself. Else the logic is same, right? A and b are divisible by 1 only, and then we get something like this, that a and b are divisible by some other number also, and this will contradict each other. So I again request you to pause the video, check this with your homework, and then we shall move ahead. Alright, let's move to question number 2. Show that 3 plus 2 root 5 is irrational.
Please mark this question as important. Although this has been taught to you or a similar sum has been done in part 4 of the series, but still I will explain this. We will again work with method of contradiction. We will first assume that let 3 plus 2 root 5 be a rational number. Now if this is a rational number, this can be expressed as ratio of a upon b, right? I am repeating it once again. Let 3 plus 2 root 5 be a rational number, and if this is a rational number, you can express this as the ratio of a upon b. હવે પ્રીવિયસ વિડીયોમાં આપણી વાત થઈ હતી, વી ઓલરેડી એક્સપ્લેન્ડ ઇન ધ પ્રીવિયસ વિડીયો, જે રૂટ વાળો નંબર છે, ધ નંબર વિથ ધ રૂટ શુડ બી સેપરેટેડ, રાઈટ? સો ઇન ફર્સ્ટ સ્ટેપ વી વિલ બ્રિંગ ધીસ 3 ઓવર હિયર ફ્રોમ રાઈટ સાઈડ, સોરી ફ્રોમ લેફ્ટ સાઈડ ટુ રાઈટ સાઈડ, સો ઇટ વિલ ટર્ન નેગેટિવ, સો વી વિલ ગેટ સમથિંગ લાઈક ધીસ, રાઈટ? ઓર બેટર ઇઝ વી ટેક એ અપોન બી ધીસ સાઈડ, રાઈટ? ધેર ઇઝ અ સ્લાઈટ મિસ્ટેક ઓવર હિયર, જસ્ટ વેઇટ. Alright, so there was slight mistake. We will first of all take this 3 from left side to right side. So this will turn into negative. Then we take LCM over here. Right, so on the right side we take LCM. So we will get A minus 3 into B, right? This B will get multiplied over here. We will take LCM. So B into 3 is 3B whole divided by B. So we get A minus 3B upon B on the right hand side. Right? હવે આપણી પાસે શું વધે છે, 2. સો 2 અહીંયા ન્યુમરેટરમાં છે, એને આપણે રાઈટ સાઈડ લઈ જઈએ તો એ ક્યાં વયો જશે, ડિનોમિનેટરમાં. સો વી વિલ ગેટ રૂટ 5 ઇઝ ઇક્વલ ટુ એ માઇનસ 3 બી અપોન 2 બી, રાઈટ? નાવ વી કેન ક્લિયરલી સી ઓન ધ રાઈટ હેન્ડ સાઈડ વી આર હેવિંગ એ, વી આર હેવિંગ બી, વી આર હેવિંગ 2 એન્ડ વી આર હેવિંગ 3. ઓલ ધીઝ 4 આર ઇન્ટીજર્સ, રાઈટ? સો ઇફ ધીઝ 4 આર ઇન્ટીજર્સ દેન ધીસ એન્ટાયર રેશિયો એ માઇનસ 3 બી અપોન 2 બી ઇઝ રેશનલ. If right hand side is rational, then left hand side, this root 5 is also rational. But we already know that root 5 is an irrational number. So these both contradict each other. So if they contradict each other, our assumption is wrong. And if our assumption is wrong, then 3 plus 2 root 5 is irrational number. Right? So again, this is quite similar to the previous sums that we have seen in the last video. But the key is you have to separate the number with root. On the other side, whatever you get, all of them will be integers and that will be rational. If one side is rational, the another side should also be rational. But we know that such the numbers with such roots are irrational. So this will contradict each other. Please pause the video. Compare with what you have written in your homework. If there are any changes or corrections, please make them. Please pause your video. Alright, we shall now move to question number 3. Of exercise 1.3, there are 3 sub questions and we are seeing the first one. Prove that 1 upon root 2 is irrational. Again, by method of contradiction, we will first assume that 1 upon root 2 is a rational number. Then we will assume that 1 upon root 2 is equal to a upon b. And as told, we have to separate the number with root. So what we will do, we will take this root 2 to the right side in numerator and we will take this a upon b on the left side. So we get something like this. When a upon b comes to the left side, it becomes b upon a, and 1 upon root 2, when it goes to the right side, it becomes root 2 upon 1 or root 2 itself. Now again, we can say the similar story here. A and b are integers. If a and b are integers, then b upon a is rational. B upon a is on the left side, so if left side is rational, the right side should also be rational. Correct? But we already know that root 2 is an irrational number, so these both contradict each other. Now, if these both contradict each other, our assumption is wrong. If our assumption is wrong, then 1 upon root 2 is an irrational number. I hope this is clear to you. I request you to please pause the video and compare this with the homework that you have done. And if there are any changes, please make them. Please pause the video. Let's move to next sub question 2. Show that 7 root 5 is irrational. Again, the same story will get repeated. Let 7 root 5 is equal to a upon b. What we have to do, we have to just take this 7 from left side to right side. So we will get something like this. Now we have to say that a, b and 7 are integers. So this is a rational number. If right hand side is rational, the left hand side should also be rational. Right, but we already know that root 5 is an irrational number, so these both contradict each other. If they contradict each other, our assumption is wrong. If our assumption is wrong, then 7 root 5 is irrational.
right? They are similar sums, hence we are moving in speed. If somebody is having problem, you can please again watch the part 4 of our lecture number or of our chapter number 1. Please pause the video, compare with the homework that you have done. Please pause the video. Alright, let's move ahead. Question number 3. Show that 6 plus root 2 is irrational. As far as I remember, this was asked in previous years or current year's board exam paper. 6 plus root 2 is irrational. I am not exact sure, but as far as I remember, this was asked in board exams. So again, let 6 plus root 2 be a rational number. If it is a rational number, it can be expressed as a upon b. What we have to do, we have to take the 6 from left side to right side. बराबर ने आपने root 2 ने छूटो पड़वानो छे, so we will take 6 from left side to right side, so we will get something like this. Okay, or here we have, again there is a mistake, very sorry for this. Fine, so we will take 6 from left side to right side, so it will turn out to be minus 6. And now we will take LCM over here if we want, but if even if we don't take LCM, it is fine. We can say that a, b and 6 are integers. So ab upon minus 6 is a rational number. Or if you want to take LCM, you can take that, right? You can take a minus 6b upon b, right? You can do that, a minus 6b upon b, and again you can say that it is a rational number. If that right hand side is rational, then left hand side is also a rational number. But we already know that root 2 is irrational number according to theorem 1.4. So this both contradict each other. If this both contradict each other, then our assumption is wrong. If our assumption is wrong, then we can write 6 plus root 2 is an irrational number, right? So quite simple. If you want to take LCM over here, you can take, you can write a minus 6b upon b if you want to write, else it is fine. I request you to pause the video and check out with your homework. If you don't have any mistakes, we shall move ahead. Pause the video if you have to check anything, or we shall move ahead. So now, these are the pending questions which we skipped in several lectures or videos. We have moved haphazardly through the chapters because we have divided them on the basis of topics that have come to us, right? So this much questions are pending with us. Example number 2, 3, exercise 1.1, question number 2, 4, 5, example number 5, and exercise 1.2, question number 5 and 6. So we will try to finish as much as we can in this video, or else then we will move to next lecture. So let us first see example number 2, right? According to me, the board papers which I have seen till date, very few or very rarely I have seen that a question has been asked from this portion, right? Bahu ochhu banelu chhe ki aa type na question puchayela chhe, but that does not mean that we do not take this seriously. આમાંથી ઓછું પૂછાય છે એટલે આપણે આને સિરિયસલી ન લઈએ એવું ન બનવું જોઈએ. મેં જોયું છે ઈચ એન્ડ એવરી ઇયર ઓલમોસ્ટ 50-60% ઓફ સ્ટુડન્ટ્સ સ્કીપ ધીસ. એ લોકો આને ઓપ્શનમાં જવા દે છે. એમ પૂછાઈ જશે ને ભાઈ તો એ બે માર્ક માટે હેરાન થઈ જશે. સો નેવર ટેક સચ રિસ્ક. બહુ ઇઝી છે. ક્યાંક ને ક્યાંક લોકોનું ઓપ્શનમાં કાઢવાનો ડિસિઝન એટલે હોય છે કે એમને વસ્તુ બિલકુલ સમજાતી જ નથી. એમને એમ લાગે છે કે આપણે આ યાદ રાખવું પડે છે ઓર સમજાતું નથી. સો વોટ આઈ હેવ ડન ઇઝ, પહેલા આપણે એક્ઝામ્પલને પ્રેક્ટિકલી સમજશું. વી વિલ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ વોટ ઇટ ઇઝ ટ્રાઇંગ ટુ સે, અને પછી આપણે એને થિયોરેટિકલી પ્રૂફ કરશું. જ્યારે પ્રૂફ લખશું ને ત્યારે ડેફિનેટલી કંટાળો આવશે, ડેફિનેટ વસ્તુ છે. બટ જો સમજાયેલું હશે ને એની પહેલા આપણે એક્ઝામ્પલ લઈને સમજશું વોટ ધ ક્વેશ્ચન ઇઝ ટ્રાઇંગ ટુ ટેલ અસ, તો ક્યાંક પ્રૂફ સમજવામાં થોડી તકલીફ આપણને ઓછી પડશે, રાઈટ? બાકી તકલીફ તો છે જ સંસારમાં, સંઘર્ષ વિના જીવન અધૂરું છે, રાઈટ? બહુ મહાન કોણે કીધું હતું, બહુ મહાન માણસે કીધું હતું, વોટ્સો એવર, રાઈટ? લેટ અસ મૂવ અહેડ. સો લેટ અસ મૂવ ટુ એક્ઝામ્પલ નંબર 2, બને ક્યારે જેવું. સો ધીસ ઇઝ એક્ઝામ્પલ નંબર 2. શો ધેટ એવરી પોઝિટિવ ઇવન ઇન્ટીજર. હવે આવો ક્વેશ્ચન પૂછાય ને એટલે આમ બહુ એલર્ટ રહેવાનું, રાઈટ? આમ ધ્યાનથી વાંચવાનું. આ પોઝિટિવ વચ્ચે ઇવન વાંચતા ભૂલી જાઓ તો ખોટી જગ્યાએ લગ્ન થઈ જાય, અને ખોટી જગ્યાએ લગ્ન થઈ જાય તો જીવન આખો રડવાનો વારો આવે. સાચી જગ્યાએ થાય તો એ રડે જ છે અમુક લોકો, મનમાં કહેતા નથી બિચારા, રાઈટ? વધી આપણે આગળ. શો દેટ એવરી પોઝિટિવ ઇવન ઇન્ટીજર, રાઈટ, ઇઝ ઓફ ધ ફોર્મ 2q. હવે આનાથી આગળ આપણે અત્યારે વાંચવું જ નથી,
બરાબર છે, આપણે આનાથી આગળ નથી વાંચવું. આટલું આપણે પેલા સમજીએ. શું એ કહે છે આપણને ભાઈ, કે જેટલા ભી પોઝિટિવ ઇવન ઇન્ટીજર છે એને તમે આમ 2q થી દર્શાવી શકો છો. આવી રીતના આમ 2q લખીને દર્શાવી શકીએ છીએ. તો આપણે એક્ઝામ્પલ લઈએ ભાઈ, પોઝિટિવ ઇન્ટીજર એટલે 2, 4, 6, 8, 10 અને સો ઓન. આ તો ચાલ્યું જ હશે. નાવ 2 કેન બી રિટન એઝ 2 ઇન્ટુ 1, 4 કેન બી રિટન એઝ 2 ઇન્ટુ 2, 6 can be written as 2 multiplied by 3, 8 can be written as 2 multiplied by 4, 10 can be written as 2 multiplied by 5. So when you multiply 2 with something, right, you get a positive even integer. તો આ ભાઈ સાચા છે. સર હજી વિશ્વાસ નથી આવતો, તો વિશ્વાસ નથી આવતો તમને એક્ઝામ્પલ લખીને બતાવીશ હમણાં, રાઈટ? બટ અત્યાર માટે તો સાચા છે. હજી આગળ વધીએ. એન્ડ એવરી પોઝિટિવ ઓડ ઇન્ટીજર, એવરી positive odd integer is of the form 2q plus 1. હવે આ બુદ્ધિ ની વાત છે, સમજો. 2q તો ઇવન ઇન્ટીજર પ્રૂવ કરી દીધું આપણે એક્ઝામ્પલ લઈને. તમે ગમે તે ઇવન ઇન્ટીજર માં પ્લસ 1 કરો, અહીંયા 2q એટલે ઇવન ઇન્ટીજર છે ને, રાઈટ? 2q મીન્સ ઇવન ઇન્ટીજર. તમે ગમે તે ઇવન નંબર માં પ્લસ 1 કરશો, તમને ઓડ નંબર મળશે. બરાબર ને? શું મળી જશે? ઓડ નંબર મળશે. આ સમજવાની પહેલી રીત છે. એમ ન સમજવું હોય તો તમે અહીંયા ક્યુ ની જગ્યાએ અલગ અલગ નંબર મૂકો. ફોર એક્ઝામ્પલ, ક્યુ ની જગ્યાએ 0 મૂકી દઈએ, તો 2 ઇન્ટુ 0 ઇઝ 0, 0 પ્લસ 1 ઇઝ 1, તો 1 ઓડ નંબર થયો ને. અહીંયા હવે ક્યુ ની જગ્યાએ વેલ્યુ મૂકી દઈએ આપણે 1, 2 1 ઝાર 2, 2 પ્લસ 1 3, પાછો ઓડ નંબર. અહીંયા આપણે ક્યુ ની જગ્યાએ મૂકી દઈએ 2, 2 2 ઝાર 4, 4 પ્લસ 1 5. તો તમે ક્યુ ની જગ્યાએ ગમે તે ઇન્ટીજર લખશો, બટ આ ફોર્મ્યુલા અપ્લાય કરશો તો તમને ઓડ ઇન્ટીજર મળવાનો છે, અને આ અપ્લાય કરશો તો ઇવન ઇન્ટીજર મળવાનો છે. આઈ હોપ ધીસ ઇઝ પ્રેક્ટિકલી ક્લિયર ટુ યુ. થિયોરેટિકલી એક જ વસ્તુ સમજશો તો બહુ ઇઝી થઈ જશે બધું. યુક્લિડ્સ ડિવિઝન અલ્ગોરિધમ ઓર યુક્લિડ્સ ડિવિઝન લેમા યુઝ કરશું આપણે, બટ પ્રેક્ટિકલી ક્વેશ્ચન સમજાવવો જોઈએ. તમને થિયોરેટિકલ આન્સર યાદ રહી ગયો, તમે મસ્ત મજાનું આમ રટ્ટા મારી લીધા છે અને એક્ઝામમાં લખી આવો છો અને માર્ક્સ બી મળી ગયા છે, એનો કોઈ મીનિંગ નથી ફ્રેન્ડ. Right? Concept is power. Remember this. Concept is power. So, samajhiye. So, let us first take practical example. Right? So, q is some integer for us. Right? q આપણા માટે કોઈ ઇન્ટીજર છે જેને આપણે ક્યાં મૂકવાનો છે ભાઈ? 2q માં મૂકવાનો છે અને 2q plus 1 માં મૂકવાનો છે. એટલે અહીંયા 2q ની અંદર હું q ની જગ્યાએ ગમે તે મૂકું, મને ઇવન નંબર મળવો જોઈએ. અને એવી જ રીતના અહીંયા q ની જગ્યાએ ગમે તે મૂકું, મને ઓડ નંબર મળવો જોઈએ. તો આપણે મૂકીને જોઈ લઈએ, અલગ અલગ એક્ઝામ્પલ લઈએ. આપણે અઝ્યુમ કરીએ, લેટ ક્યુ ઇઝ ઇક્વલ ટુ 3, રાઈટ? સી, ક્યુ કેન બી એની ઇન્ટીજર, સમ ઇન્ટીજર. તો હું ક્યુ ને ઇવન નંબર બી લઈ શકું છું, ઓડ નંબર બી લઈ શકું છું, એવા કોઈ કન્ફ્યુઝનમાં જવાની જરૂર નથી. ક્યુ ઇઝ સમ ઇન્ટીજર, લેટ ક્યુ ઇઝ ઇક્વલ ટુ 3. હવે આપણે આને બંને ફોર્મ્યુલામાં મૂકીને જોઈએ. પેલું આપણને શું આપ્યું છે? 2 ઇન્ટુ ક્યુ, તો ક્યુ ની વેલ્યુ 3 લીધી છે. 2 3 ઝાર શું આવ્યું? 6. તો આવ્યો ને ઇવન નંબર. ભાઈ સાચા છે, ભવિષ્યવાણી સાચી છે એ ભાઈની. હજી એક લઈ લઈએ આપણે ભાઈ, 2 ક્યુ પ્લસ 1, તો એ જ 2 ઇન્ટુ 3. ક્યુ ની જગ્યાએ 3 મૂકેલું છે આપણે. 2 ઇન્ટુ 3 પ્લસ 1, 2 3 ઝાર 6, 6 પ્લસ 1 7. સો વોટ ઇઝ 7? 7 ઇઝ એન ઓડ નંબર. ભાઈ પાછા સાચા છે. તમે જુઓ, 2q માં આપણે વેલ્યુ મૂકી તો ઇવન નંબર મળ્યો, અને 2q પ્લસ 1 માં મૂકવું તો આપણને ઓડ નંબર મળ્યો. હવે બુદ્ધિથી વિચારો, આવું કાંઈ આમ ડેન્જર આમાં છે જ નહીં, ત્યારે ટફ કાંઈ છે જ નહીં. તમે વિચારો, બધા ઇવન નંબર 2 થી ડિવિઝિબલ છે જ ને, તો 2q વાળા બધા નંબર ઇવન નંબર રિપ્રેઝન્ટ કરશે જ, અને ઇવન નંબરમાં 1 પ્લસ કરો તો બધા ઓડ નંબર મળશે. ધીસ ઇઝ ક્વાઇટ સિમ્પલ. સ્ટીલ વી વિલ ટેક વન મોર એક્ઝામ્પલ. લેટ ક્યુ ઇઝ ઇક્વલ ટુ 18, અને આપણે 2q માં મૂકીને જોઈ લઈએ તો 2 ઇન્ટુ 18 36 મળે છે, વિચ ઇઝ ઇવન નંબર. અગેન ભાઈની વાર્તા સાચી છે. અને 2q પ્લસ 1 કરીએ તો 36 ની જગ્યાએ 37 મળી જશે, વિચ ઇઝ ઓડ નંબર. હવે તો સમજાય છે ને? હજી પેટનો ભરણ હોય તો હજી એક એક્ઝામ્પલ લ્યો, મજા કરો. આપણે અનલિમિટેડ પેકેજમાં જ માનીએ છીએ. ક્યુ ઇઝ ઇક્વલ ટુ 57, મોટો નંબર લઈ લે. સર તમે આમ કહેતા હોય ને, સર નાના નાના નંબર શું લ્યો? 3 ને 18 ને થોડા તમે મોટા નંબર લ્યો. લ્યો મોટો નંબર 57, રેડી? આને મૂકી દઈએ આપણે 2q માં. 2 ઇન્ટુ 57, 114, 114 ઇઝ એન ઇવન નંબર. અને 2 ઇન્ટુ 57 પ્લસ 1 કરશું તો 115, વિચ ઇઝ એન ઓડ નંબર. સો ધીસ ઇઝ ક્વાઇટ ક્લિયર, રાઈટ? પ્રેક્ટિકલી સમજાઈ ગયું છે, રાઈટ? વી શેલ મૂવ અહેડ. હવે સમજો, આ જે વસ્તુ છે એમ આપણે એક્ઝામ્પલ લઈને તો કહી નથી ભાઈ, આમ જોવા મેં 3 એક્ઝામ્પલ લીધા, બધી જગ્યાએ સાચું પ્રૂફ થશે, તો બાકીના નંબરમાં સાચું પ્રૂફ થવું જોઈએ. આ તો ઇન જનરલ તમે 0 થી લઈ અને ઇન્ફિનિટી સુધી ગમે તે નંબર મૂકો એ બધા માટે સાચું જ પડવું જોઈએ. તો આપણો જે આન્સર હોય એ બી જનરલ હોવો જોઈએ.
આપણે એમ તો કહી ન શકીએ ને ભાઈ આ ઇક્વેશન નંબર 1, આ ઇક્વેશન નંબર 2 ને આ ઇક્વેશન નંબર 3 ફ્રોમ 1 2 એન્ડ 3 ભાઈ સાચા છે, એવું તો ચાલશે ને. વી હેવ ટુ પ્રૂફ ઇટ ઇન જનરલ. તો આને ઇન જનરલ પ્રૂફ કરવા માટે આપણે યુક્લિડ્સ ડિવિઝન લેમમાં યુઝ કરશું. વી વિલ યુઝ યુક્લિડ્સ ડિવિઝન લેમમાં. એન્ડ વોટ ઇઝ યુક્લિડ્સ ડિવિઝન લેમમાં? એ ઇઝ ઇક્વલ ટુ બી ક્યુ પ્લસ આર. એ ઇઝ ઇક્વલ ટુ બી ક્યુ પ્લસ આર, રાઈટ? તો જે નંબર અહીંયા આપણને મળે છે ને એને આપણે એ માની લઈએ, રાઈટ? આ પૂરેપૂરા ટુ ક્યુ ને આપણે શું માની લઈએ? એ. ઓર ટુ ક્યુ પ્લસ વન ને આપણે શું માની લઈએ? એ. અને આને આપણે યુક્લિડના ડિવિઝન લેમમાં સાથે કમ્પેર કરીએ. સર મસ્ત મજાનું હજી લગી માં નામ ગાડી બરાબર પરફેક્ટ ટ્રેક ઉપર ચાલતી હતી, તમે વરી પાછું ઉતારી નાખી ટ્રેક ઉપરથી ગાડી, રાઈટ? પાછી ચડાવી દઈએ ગાડી આપણે. અહીંયા જુઓ આ ટુ ક્યુ આપણને આપ્યું છે, રાઈટ? ઇવન ઇન્ટીજર્સ આર ઓફ ધ ફોર્મ ટુ ક્યુ, એને આપણે આવી રીતના લખી શકીએ ટુ ક્યુ પ્લસ ઝીરો, રાઈટ? વી કેન રાઈટ ઇટ લાઈક ધીસ. હવે આ આપણા માટે કોઈ નંબર છે, સપોઝ આપણે આની વેલ્યુ અઝ્યુમ કરી લઈએ એ. ભાઈ એ ઇઝ ઇક્વલ ટુ ટુ ક્યુ પ્લસ ઝીરો. શું આપણે અઝ્યુમ કરીએ? એ ઇઝ ઇક્વલ ટુ ટુ ક્યુ પ્લસ ઝીરો, વેર એ ઇઝ અ પોઝિટિવ ઇવન ઇન્ટીજર. અને હવે આપણે આને યુક્લિડના લેમમાં સાથે કમ્પેર કરીએ. એ ઇઝ ઇક્વલ ટુ બી ક્યુ પ્લસ આર, બરાબર? તો આપણે કમ્પેર કરીએ, આર ની સામે શું આવી જાય છે? ઝીરો. ક્યુ ની સામે શું આવી જાય છે? ક્યુ. અને બી ની સામે શું આવી જાય છે? ટુ. બી ની સામે શું આવી જાય છે? ટુ. તો આટલી જ વાર્તા છે દોસ્ત. તમને આ ટાઈપનો ગમે તે ક્વેશ્ચન પૂછાય, અહીંયા ટુ ક્યુ લખ્યું હોય, ટુ એમ લખ્યું હોય, ટુ ગમે તે લખ્યું હોય, અહીંયા ટુ દેખાણો ને, એટલે યુક્લિડ્સ ડિવિઝન લેમમાં બી ની વેલ્યુ ટુ લેવાની છે. અહીંયા થ્રી દેખાય, બરાબર ને? ટુ ની જગ્યાએ થ્રી દેખાય છે, તો યુક્લિડ્સ ડિવિઝન લેમમાં બી ની વેલ્યુ થ્રી લેવાની છે. અહીંયા નાઇન દેખાય, તો યુક્લિડ્સ ડિવિઝન લેમમાં બી ની વેલ્યુ નાઇન લેવાની છે. ધેટ્સ ઇટ. સર આમાં બરોબર આ ટુ ક્યુ પ્લસ વન માં શું કરવાનું? આ બાજુ જુઓ, પેલા દાએ મૂળ ને પછી બાએ મૂળ, ટુ ક્યુ પ્લસ વન. આને ભી આપણે કમ્પેર કરીએ, એ ઇઝ ઇક્વલ ટુ બી ક્યુ પ્લસ આર, તો રિમાઇન્ડર વન. ક્યુ ની જગ્યાએ ક્યુ છે અને બી ની જગ્યાએ શું આવી જાય છે? ટુ. અને એ એ એટલે તો આ પૂરેપૂરો નંબર, રાઈટ? બરાબર છે. તો હવે જો આ સમજાઈ ગયું હોય તો એક જ વાર્તા કરવાની છે, આપણે પેલા યુક્લિડ્સ ડિવિઝન લેમ્માની જનરલ ફોર્મ્યુલા લખવાની છે અને પછી એમાં માત્ર બી ની જગ્યાએ ટુ મૂકવાનો છે, બીજું કાંઈ પણ કરવાનું નથી. સો નાઉ લેટ અસ સી ધ એક્ચ્યુઅલ સોલ્યુશન. પ્રેક્ટિકલી આપણે સમજી લીધું છે કે આ વાત સાચી છે, બટ હવે આપણે ઇન જનરલ આનું સોલ્યુશન જોઈએ. સો ધીસ ઇઝ યુક્લિડ્સ અલ્ગોરિધમ, આપણને ખબર જ છે, ઓર યુ કેન રાઇટ યુક્લિડ્સ લેમ્મા ઓલ્સો. A plus BQ plus R such that 0 less than or equal to R less than or equal to B. આ આપણે પહેલા દિવસે બહુ જોર જબરદસ્તીથી સમજાતા કે તમારો રિમાઇન્ડર હંમેશા તમારા ડિવાઈઝરથી નાનો હશે, રાઈટ? આવું આપણે ભણેલા હતા. અને હવે આપણી હિન્ટ પ્રમાણે આપણે શું કરવાનું છે? આ ફોર્મ્યુલામાં માત્ર B ની જગ્યાએ શું લખવાનું છે? 2, રાઈટ? સો વી વિલ પુટ લેટ A બી એની પોઝિટિવ ઇન્ટીજર, એને આપણે ગમે તે પોઝિટિવ ઇન્ટીજર માની લઈએ. પછી પોઝિટિવ ઇવન કે ઓડ એ બધું પછી આવશે, અત્યારે આપણે એને શું માની લઈએ? એની પોઝિટિવ ઇન્ટીજર. એન્ડ બી ઇઝ ઇક્વલ ટુ ટુ. આ વેલ્યુ આપણે આ ફોર્મ્યુલામાં મૂકી દઈએ તો એની જગ્યાએ એ જ રહેશે, બીની જગ્યાએ ખાલી શું આવી જશે? ટુ આવી જશે. એવી જ રીતના અહીંયા બી બીની જગ્યાએ શું આવી જશે? ટુ આવી જશે. બહુ ધ્યાનથી, અમુક લોકો અહીંયા વેલ્યુ ચેન્જ કરે છે અને આમાં ભૂલી જાય છે. આઈ એમ રિપીટિંગ ઇટ અગેન, આ જે ઉપર લખેલું છે ને એ સેમ ટુ સેમ અહીંયા નીચે લખવાનું છે પાછું, સચ દેટ જ્યાં બી તમને બી દેખાય ત્યાં હવે આપણે શું લખવાનું છે? ટુ. તો જોઈ લઈએ, ત્યાં આવું લાગશે આપણને. એ ઇઝ ઇક્વલ ટુ ટુ ક્યુ, અહીંયા હતું ને બી ક્યુ, એની જગ્યાએ શું આવી ગયું? ટુ ક્યુ પ્લસ આર. સચ દેટ નું સચ દેટ, ઝીરો લેસ દેન ઓર ઇક્વલ ટુ આર લેસ દેન બી, પણ બી ની જગ્યાએ આપણે શું લખશું? ટુ. ઝીરો લેસ દેન ઓર ઇક્વલ ટુ આર લેસ દેન ઓર ઇક્વલ ટુ ટુ. હવે આ છે ને, ધીસ ઇઝ વેરી બ્યુટિફુલ સ્ટેપ, યુ હેવ ટુ અન્ડરસ્ટેન્ડ ધીસ. અહીંયા જોઈએ આપણે, આ ભૂલી જાઓ બધું. અહીંયા આનો મિનિંગ શું થાય? આપણી પહેલા દિવસે વાત થઈ હતી, વેનેવર યુ અપ્લાય યુક્લિડ્સ ડિવિઝન લેમમાં ઓર અલ્ગોરિધમ, તમારા રિમાઇન્ડરની રેન્જ બની જાય છે. આપણે પહેલા દિવસે બહુ સમજાતા ને કે જો તમે કોઈ પણ નંબરને 5 થી ડિવાઈડ કરો તો એ ગમે તેવડો નંબર હોય, તમે એને જો 5 થી ડિવાઈડ કરો ને તો તમારા રિમાઇન્ડરમાં 0 આવી શકે, 1 આવી શકે, 2 આવી શકે, 3 આવી શકે, 4 આવી શકે, પણ ક્યારેય 5 અથવા તો 5 થી મોટો નંબર આવી શકે નહીં. સેમ વસ્તુ અહીંયા છે, અહીંયા આપણો ડિવાઈઝર શું છે? 2. તો આપણો રિમાઇન્ડર શું હોઈ શકે? ધ રિમાઇન્ડર કેન બી 0 ઓર ધ રિમાઇન્ડર કેન બી 1,
राइट सो वी केन राइट हवे अहींयाथी समझवानुं ચાલુ થઈ છે જો તમે ડિવાઇઝર ને 2 લ્યો છો તો તમારો જે રીમાઇન્ડર છે એ અહીંયાથી તમારે રેન્જ બાંધવાની છે યોર રીમાઇન્ડર વિલ બી આઈધર 0 ઓર રીમાઇન્ડર વિલ બી 1 હવે કઈ નક કરવાનું આ r ની વેલ્યુ 0 મળી એ આની અંદર મૂકી દેવાની છે પહેલા r ની વેલ્યુ 0 અંદર મૂકશું પછી r ની વેલ્યુ 1 અંદર મૂકી દેશું આપણે સો વેન r ઇઝ ઇક્વલ ટુ 0 Right, we will put the value of r is equal to 0 in this a is equal to 2q plus r. So a is equal to 2q and r ની જગ્યાએ શું આવી જશે 0. 0 તો આપણે લખવાની જરૂર નથી તો a is equal to 2q આવી ગયું. હવે અહીંયા મેં 2 થોડું રેડ કલર થી દર્શાવેલું છે. What does it mean? 2 ને તમે અહીંયાથી અહીંયા લઈ જાઓ તો a ને ડિવાઈડ કરશે. Right? 2 ને તમે રાઈટ સાઈડ થી લેફ્ટ સાઈડ લઈ જાઓ તો a ને શું કરશે એ ડિવાઈડ. So we can write from this step that 2 divides a. The number a is divisible by 2 and any number which is divisible by 2 is even number right any number which is divisible by 2 is even number so I can write every positive even integer is of the form 2q and the હવે તમે q ની જગ્યાએ ગમે તે મૂકી દો 2 તો કોમન આવશે જ ને તમે q ની જગ્યાએ 1 2 3 4 5 6 7 8 બરાબર ને શાહરૂખ ખાન સલમાન ખાન રીતિક રોશન ગમે તે મૂકી દો 2 તો બાર ઉભો છે અને ઈ 2 તો ડેફિનેટલી પેલી બાજુ જઈને ડિવાઈડ કરવાનો છે સો ઓલ ધ પોઝિટિવ ઇન્ટીજર્સ કેન બી રિપ્રેઝન્ટેડ બાય 2q આઈ હોપ ધીસ ઇઝ ક્લિયર ટુ યુ કાઈ નથી કરવાનું હવે r ની વેલ્યુ 1 આપણે આમાં મૂકી દઈએ સો વેન r ઇઝ ઇક્વલ ટુ 1 વી વિલ પુટ ઇટ ઇન a ઇઝ ઇક્વલ ટુ 2q પ્લસ r સો અહીંયા r ની જગ્યાએ આપણે શું મૂકી દઈએ 1 હવે આમાં તમે ઉપરથી નીચે પડી જાવ ને તોય તમે 2 કોમન નથી કાઢી શકવાના અહીંયા 2 કોમન કાઢો તો અહીંયા પાછળ હાફ વધે એવો આડો આવડો નંબર આપણે જોતો નથી તમે ગમે એમ કરો તમે અહીંયાથી 2 કોમન કાઢી શકવાના નથી સો આપણે શું લખી શકીએ છીએ અહીંયા જેમ લખતા જ આપણે 2 ડિવાઈડ છે વી કેન રાઈટ 2 ડઝ નોટ ડિવાઈડ વેન 2 ડઝ નોટ ડિવાઈડ એ ધીસ ઇઝ નોટ એન ઇવન નંબર એન્ડ ઇફ ધીસ ઇઝ નોટ એન ઇવન નંબર ધીસ ઇઝ એન ઓડ નંબર બરાબર ને આ રિવર્સ ફિનોમિનન છે થોડુંક મજાક વાળો ટોપિક છે મેથ્સ ને થોડીક વાર સાઈડમાં મૂકી દો એટલે નાનકડી એમથી વાર્તા આપણે સમજીએ કોઈ ભાઈને માથા ઉપર વાળ નથી સપોઝ બરાબર છે ડોન્ટ ટેક ઇટ પર્સનલી કોઈ ભાઈને માથા ઉપર વાળ નથી હવે એ ભાઈને આપણે ડાયરેક્ટલી એમ કહી દઈએ કે ભાઈ તમારે ટકો છે તો એવું તો ચાલે નહીં બરાબર ને એના બદલે આપણે શું કહેવાય ભાઈ તમારે માથે વાળ ઓછા છે ઓર એ ભાઈને વાર નથી તો હાલે ડાયરેક્ટ તમે એમ કહો ટકવા તો એવું તો ચાલે નહીં ને ભાઈ ખરાબ લાગે ને તો કોઈની ઉપર વાર નથી માથા ઉપર વાર નથી ઇટ ડેફિનેટલી મીન્સ દેટ હી ઓર શી ઇઝ બાલ્ડ રાઈટ તો એવું જ છે ઇફ 2 ડિવાઈડ્સ એ ધેન ઇટ વોઝ ઇવન નંબર તો હવે 2 એ ને ડિવાઈડ કરતો નથી ઇટ મીન્સ દેટ આ ઇવન નંબર નથી અને આ ઇવન નંબર નથી તો આ શું છે ઓડ નંબર છે તો ઓડ નંબર બધા કેવા દેખાતા હશે આવા 2q + 1 જેવા સો એવરી પોઝિટિવ ઓડ ઇન્ટીજર ઇઝ ઓફ ધ ફોર્મ 2q + 1 બિલીવ મી મારા પ્રમાણે જેટલા સમ આપણે શરૂઆતમાં કર્યા ને એના કરતા આ બધા સમ ઇઝી છે શું કામ કાંઈ ન સમજાતું હોય ને તમને એટલીસ્ટ પર સર કાંઈ ન સમજાતું તો યુક્લિડનો ડિવિઝન અલ્ગોરિધમ લખતા તો આવડે છે અહીંયા 2 દેખાય છે તો તમારે બી ની જગ્યાએ શું લઈ લેવાનું છે 2 લઈ લેવાનું છે બી ની જગ્યાએ 2 મૂકશો તમને રિમાઇન્ડરની રેન્જ મળશે રિમાઇન્ડરની રેન્જ મળશે એ રિમાઇન્ડર વરી પાછો તમારે અહીંયા મૂકવાનું છે તો તમને તમારું કન્ક્લુઝન મળી જશે પણ આવું વોખવું શું કામ જોઈએ આવો આપણે રટ્ટો શું કામ મારવો જોઈએ મસ્ત આપણે આની પહેલાની સ્લાઇડમાં એક્ઝામ્પલ જોયેલો છે એના ઉપરથી બહુ ક્લિયર છે કે ઓલ ઇવન ઇન્ટીજર્સ આર રિપ્રેઝન્ટેડ બાય 2q એન્ડ ઓલ પોઝિટિવ ઓડ ઇન્ટીજર્સ આર રિપ્રેઝન્ટેડ બાય 2q + 1 સો ધીસ ઇઝ ઓલ કેટલા સ્ટેપ છે આમાં 1 2 3 4 અને આ તો આમ બાળપણ બધું ગિફ્ટમાં આવેલું કહેવાય તો હાર્ડલી 5 ઓર 6 સ્ટેપ્સ ધીસ ઇઝ ક્વાઇટ ઇઝી રાઈટ સો સમ પૂરો થઈ ગયો છે અને આના પછી 4 સમ છે જે બિલકુલ આની કોપી છે સેમ ટુ સેમ કોઈ માઇનર માઇનર ચેન્જીસ છે તમને હોમવર્કમાં નથી આપવાનો ડોન્ટ વરી અબાઉટ ઇટ હું જ કરાવીશ બધા સમ બટ તમને આ સમજાયેલું હશે ને તો બાકીના બધા સમ સમજવામાં તકલીફ થોડી ઓછી પડશે રાઈટ સો આઈ રિક્વેસ્ટ યુ ટુ પ્લીઝ પોઝ ધ વિડીયો એન્ડ રાઇટ ધીસ સોલ્યુશન રાઈટ રાઇટ ધીસ સોલ્યુશન અને કોઈને પેલા એક્ઝામ્પલ બી લખવા હતા તો તમે વિડીયો વરી પાછો રિવાઇન્ડ કરી શકો છો એન્ડ યુ કેન રાઇટ ધોઝ એક્ઝામ્પલ્સ ઓલ્સો આઈ રિકમેન્ડ તમે એક્ઝામ્પલ્સ બી લખી લેજો પ્લીઝ રાઈટ Please pause the video and write this down. All right, let's move ahead. So let us now see example number 3. Show that any positive odd integer. We will stop here.
please understand. In the previous example, we had to prove about even integer and odd integer both. Here we have to prove about positive odd integer. Is of the form 4q plus 1 or 4q plus 3, where q is some integer. Short ma samajhiye, directly samajhiye. Bhai nu kevanu em thai chhe ke tame ahya q ni jagyae man pade te integer lakho. You can replace q with 1, 2, 3, 4, 5, 7, 100, 200, 577, 1972. Whatsoever you want to write. તમે q ની જગ્યાએ ગમે તે લખશો એને 4 સાથે મલ્ટીપ્લાય કરીને પ્લસ 1 કરો ઓર પ્લસ 3 કરો તમને ઓડ નંબર મળશે. આવું ભાઈનું જ કહેવાનું છે, રાઈટ? તો સૌથી પહેલા આપણે પહેલા પ્રેક્ટિકલ એક્ઝામ્પલથી જોઈ લઈએ. લેટ અસ અન્ડરસ્ટેન્ડ વિથ ધ હેલ્પ ઓફ એક્ઝામ્પલ. q ઇઝ સમ ઇન્ટીજર, તો આપણે q ની જગ્યાએ ગમે તે નંબર લઈને જોઈ લઈએ. લેટ અસ ટેક q ઇઝ ઇક્વલ ટુ 3 અને આપણે એને 4q પ્લસ 1 માં મૂકીએ તો આન્સર આવી જાય છે 13. 13 ઇઝ એન ઓડ નંબર, ભાઈ સાચા છે. અને 4q + 3 કરીએ તો આપણી પાસે આવી જાય છે 15. સો 15 ઇઝ ઓલસો એન ઓડ નંબર. અગેન ધ ભાઈ ઇઝ કરેક્ટ, કાંઈ ખોટું નથી લખ્યું ભાઈએ. લેટ અસ સી વન મોર એક્ઝામ્પલ. લેટ q ઇઝ ઇક્વલ ટુ 18 એન્ડ વી વિલ પુટ ધીસ 18 ઇન્ટુ 4q + 1 એન્ડ 4q + 3. તો આપણે જ્યારે 4q + 1 માં મૂકીએ તો 18 4 ઝર 72 + 1 73. 73 ઇઝ ઓડ નંબર. એન્ડ વેન યુ put it over here plus 3 you will get 75. So this is again an odd number. So you can try any number. તમે q ની જગ્યાએ ગમે તે નંબર લઈ શકો છો. And when you will put it in 4q plus 1, 4q plus 3, એ મારી મરોડી ગમે એમ કરીને પાછો ઓડ નંબર જ મળવાનો છે. You can see over here. In all these four cases we are getting an odd number. Right? So now એક્ઝામ્પલ આપીએ તો એ પ્રમાણે તો આન્સર આપણો ચાલશે નહીં. વી હેવ ટુ પ્રૂવ ધીસ ઇન જનરલ. અને મેં લાસ્ટ ટાઈમ એક હિન્ટ આપેલી હતી કે અહીંયા જોવાનું ક્યુની બાજુમાં શું દેખાય છે, 4. સો યુટલેટ્સ ડિવિઝન લેમ્મામાં ઓર યુટલેટ્સ ડિવિઝન અલ્ગોરિધમની અંદર બી ની વેલ્યુ 4 લેવાની છે. સ્ટીલ વી વિલ ફર્સ્ટ કમ્પેર 4q + 1. વી વિલ કમ્પેર ધીસ વિથ એ ઇઝ ઇક્વલ ટુ બી ક્યુ + આર. સો એ ઇઝ એની નંબર, રાઈટ? સો ઇન્સ્ટેડ ઓફ આર વી આર હેવિંગ 1. Instead of q, we are having q, and when you compare, you get b is equal to 4. And same thing happens over here also. The remainder will be 3, but b will be 4. Right. So now let us move to actual solution. We will first of all write the Euclid's division algorithm like this. A is equal to bq plus r, 0 less than equal to r or less than b. Right. Ato bahut clear cha. Now, actual thing begins over here. This is very much similar to sum number 2 or example number 2, but still I am repeating it. Please pay your attention over here. B is equal to 4, right? We will take B is equal to 4. So now let us assume that A is any positive integer and B is equal to 4. What we have to do? શું કરવાનું છે? અહીંયા માત્ર ને માત્ર B ની જગ્યાએ 4 લખવાનું છે. આ પૂરેપૂરી લાઈન, અહીંયા જે લાઈન છે ને એ ઇઝ ઇક્વલ ટુ બી ક્યુ પ્લસ આર આવડિયા, આ લાઈન પછી રિપીટ કરવાની છે. બટ વી હેવ ટુ રિપ્લેસ ધ બી વિથ 4, રાઈટ? સો વી વિલ ગેટ સમથિંગ લાઈક ધીસ. એ ઇઝ ઇક્વલ ટુ 4 ક્યુ પ્લસ આર ઇન્સ્ટેડ ઓફ બી ક્યુ પ્લસ આર, એન્ડ 0 લેસ ધેન ઓર ઇક્વલ ટુ આર લેસ ધેન ઓર ઇક્વલ ટુ બી, બટ ઇન્સ્ટેડ ઓફ ધીસ વી વિલ રાઈટ 4. હવે આ સેકન્ડ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ, આ સ્ટેપની અંદરથી આપણા રિમાઇન્ડરની રેન્જ બંધાઈ જશે. વોટ ડઝ ધીસ મીન? 0 less than or equal to r less than 4, which means that your remainder is less than 4. આ તો આપણી પહેલા બી વાત થયેલી છે. If your divisor is 4, your remainder will be definitely less than 4. It cannot be 4 or cannot be greater than 4, right? So less than 4 ની અંદર શું આવી જશે? 0, right? Equal to છે અહીંયા એટલે. So our remainder can be 0, remainder can be 1, remainder can be 2 or remainder can be 3. So these are all the possible reminders that we have. રાઈટ? પાછા સિમિલિયર સ્ટેપ્સ છે. વોટ વી હેવ ટુ ડુ? આર ની જગ્યાએ 0 મૂકવાનો છે, આર ની જગ્યાએ 1 મૂકવાનો છે, આર ની જગ્યાએ 2 અને આર ની જગ્યાએ 3. બટ બીટ સ્માર્ટલી, થોડું સ્માર્ટનેસ સાથે. તમે જુઓ, આર ની જગ્યાએ 1 મૂકશું તો 4q + 1 મળી જશે, જે આપણો આન્સર છે. એવી રીતના 4q + 3 આપણો આન્સર છે. તો 1 અને 3 ને અલગ સાઈડ લખશું, 0 અને 2 ને અલગ સાઈડ લખશું. સો લેટ અસ ચેક વોટ હેપન્સ વેન આર ઇઝ ઇક્વલ ટુ 0. So if r is equal to 0 in 4q plus r, we may get something like this, 4q plus 0. And this can be written as a is equal to 4q. Or a is equal to 2 into 2q. જો 2 common આવી જાય છે. I have written this with red.
રાઈટ વોટ ડઝ ધીસ મીન કે અહીંયા હવે આ ટુ ક્યુને ભૂલી જાઉં, એ ભલે ગમે તે હોય, બાર એટ ટુ આવી ગયો એન્ડ ધીસ ટુ કેન ગો ફ્રોમ રાઈટ સાઈડ ટુ લેફ્ટ સાઈડ ઓવર હિયર એ ની નીચે. વોટ ડઝ ધીસ મીન? એ ઇઝ ડિવિઝિબલ બાય ધીસ ટુ, રાઈટ? એ ઇઝ ડિવિઝિબલ બાય ધીસ ટુ. ઇફ એ ઇઝ ડિવિઝિબલ બાય ધીસ ટુ, ધેન ધીસ એન્ટાયર ફોર ક્યુ ઇઝ ડિવિઝિબલ બાય ટુ, રાઈટ? એન્ડ ઇફ એની નંબર ઇઝ ડિવિઝિબલ બાય ટુ, ધેન ઇટ ઇઝ ઇવન નંબર, રાઈટ? મગજમાં રાખીએ. હવે આપણે આર ની જગ્યાએ ટુ મૂકીને જોઈ લઈએ. So let us take r is equal to 2. So we can get something like this, 4q plus 2, right? R ની જગ્યાએ આવી ગયું છે 2. હવે અહીંયા જો બંનેમાં 2 કોમન છે ને, રાઈટ? સો વી વિલ ટેક દેટ 2 કોમન. તો અંદર શું વધી ગયું? 2q plus 1. હવે આ અંદર શું વધે છે એ આપણી ચિંતાનો વિષય નથી, રાઈટ? અંદર 2q plus 1 વધે, શાહરૂખ ખાન વધે, સલમાન ખાન વધે, અમિતાભ બચ્ચન વધે, ગમે તે હોય, ફેર નથી પડતો. બહાર આપણા 2 ભાઈ આવી ગયા ને, ready na? And this 2 can come over here in this denominator. What does this mean? That a is again divisible by 2. Aya andar gamme te hoy, aya 2 che, what does it mean? That a is divisible by 2. So when you are writing 4q, then also your number is divisible by 2. And if you write 4q plus 2, then also your number is divisible by 2. If number is divisible by 2, then it is even number. So what we can write? We can write, when r is equal to 0 or r is equal to 2, then a is divisible by 2. Which means that when you write 4q and when you write 4q plus 2, they represent even integers. They represent even integers. Sir, આવું તો ક્યાંય પૂછ્યું નથી. આપણે પ્રૂફ શું કામ કરીએ છીએ ભાઈ, બરાબર ને? હવે એના સિવાયના જે વધ્યા એને ઓડ ઇન્ટીજર પ્રૂવ કરશું ને? મેં યુક્લિડ ડિવિઝન લેમમાં અહીંયા અપ્લાય કર્યો તો મારી પાસે રિમાઇન્ડરની 4 વેરાયટી આવી, તો બધી વેરાયટી નાખીને મારે પ્રૂફ તો કરવું પડશે ને કે ભાઈ ખાલી 1 અને 3 માં જ ઓડ આવે છે, બરાબર ને? 0 અને 2 માં ઇવન આવે છે. તો ધીસ ઇઝ, વી હેવ ટુ રાઇટ ધીસ, રાઈટ? સો ડોન્ટ ઓમિટ ધીસ, ધીસ ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ. નાવ વી વિલ ટેક આર ઇઝ ઇક્વલ ટુ 1. સો ઇન્સ્ટેડ ઓફ આર વી કેન રાઇટ નાવ 1, 4 ક્યુ પ્લસ 1. હવે તમે ગમે તે કરી લે, આમાં 2 કોમન નહીં નીકળે. યુ કેનોટ ટેક 2 કોમન ફ્રોમ બોથ ધીસ ટર્મ્સ. ઇફ યુ કેનોટ ટેક 2 કોમન ફ્રોમ બોથ ધીસ ટર્મ્સ, ઇટ મીન્સ દેટ 2 ડઝ નોટ ડિવાઇડ એ. If 2 does not divide A, this is not an even number. If this is not an even number, then this is definitely an odd number. Quite simple. હજી એક વાર જોઈ લઈએ, ન સમજાણું હોય તો. Let R is equal to 3. So instead of R, we will now write 3. Again, you can try. તમે આ બંને માંથી 2 common નહીં કાઢી શકો. 2 common કાઢશો તો અહીં રિમાઇન્ડર અધૂરો વધશે, જે આપણને ચાલે એમ નથી, according to Euclid. Right? So again, you cannot take 2 common from this. If you cannot take 2 common from this, what does it mean? 2 does not divide A. What does it mean? 2 does not divide A. Right? If 2 does not divide A, means this, then this is not an even number. And if this is not an even number, this is definitely an odd number. So we can write, if R is equal to 1 or 3, then A is not divisible by 2. So 4q plus 1, this one, and 4q plus 3 represent any positive odd integer. This is very much simple. I know this will be boring, right? પેલું જે normal calculation કરવાની મજા આવે છે એવી મજા આ sum ની અંદર નહીં આવતી હોય, but frankly speaking, જે લોકોને સમજાઈ ગયું હશે ને એને પેલા બધા sum કરતા આની અંદર વધારે મજા આવતી હશે, because પેલા બધા sum માં મજૂરી હતી, તમારે calculation આ તે વિચારવું પડે. આમાં તો આમ line સર ઢગલો કરવાનો છે મસ્ત, યુક્લિડ ભાઈ ના ડિવિઝન algorithm માં એક પછી એક r ની વેલ્યુ મૂકવાની છે અને 2 common નીકળે છે તેને જોવાનું છે. જો 2 common નીકળી જાય, બહુ સિમ્પલ હિન્ટ છે, ઇફ યુ કેન ગેટ 2 common ઓવર હિયર, ધેન યોર રિપ્રેઝન્ટેશન ઇઝ ડિવિઝિબલ. If you cannot get 2 common, then your representation is odd. That is quite simple, right? So this is your sum. You can write it. Please pause the video and please write it in this manner, right? Please pause the video and write this. All right, let's move to next sum. Exercise 1.1, question number 2. We had left this. Again, I will read the question so that any positive odd integer, right? We have to show that any positive odd integer is of the form 6q plus 1, 6q plus 3, 6q plus 5. હવે બહુ સિમ્પલ છે ભાઈ, આપણે b ની જગ્યાએ 6 લેવાનું છે, આગળ વધવાનું છે. This is quite simple, but still હજી જો કોઈને મગજમાં ન બેસતું હોય તો આપણે સૌથી પહેલા એક એક્ઝામ્પલ લઈ લઈએ અને આને બી સિમ્પલ મેનરમાં સમજી લઈએ. એ ભાઈનું કહેવાનું એમ થાય છે કે q ની જગ્યાએ તમે મન ફાવે તો ગમે તે પોઝિટિવ ઇન્ટીજર લખીને જોઈ લ્યો અને પછી આ ફોર્મ્યુલા અપ્લાય કરો, તમને ઓડ નંબર મળશે.
राइट आपणे एक वार ट्राई करी लईए. लेट अस टेक क्यू इज इक्वल टू टू, बराबर छे. हवे आ क्यू इज इक्वल टू टू ने आपणे सिक्स क्यू प्लस वन, सिक्स क्यू प्लस थ्री अने सिक्स क्यू प्लस फाइव मां મૂકીને જોઈએ. સો વી ગેટ 13, વી ગેટ 15 એન્ડ વી ગેટ 17. એન્ડ યુ કેન સી ઓલ ધીસ થ્રી આર ઓડ નંબર્સ, રાઈટ? 13, 15 એન્ડ 17 ફોર્મ્યુલામાં મૂકવા પછી આપણને આવું મળે છે. બહુ સિમ્પલ વસ્તુ છે, રાઈટ? ઓલ ધ પોઝિટિવ ઓડ ઇન્ટીજર્સ કેન બી રિપ્રેઝન્ટેડ લાઈક ધીસ. ડન. હવે આપણે આને યુક્લિડના ડિવિઝન અલ્ગોરિધમ સાથે કમ્પેર કરી લઈએ. લેટસ કમ્પેર સિક્સ ક્યુ પ્લસ વન વિથ એ ઇઝ ઇક્વલ ટુ બી ક્યુ પ્લસ આર. સો વી સી બી ઇઝ ઇક્વલ ટુ સિક્સ, રાઈટ? And when b will be equal to 6, you will get remainder 1. So remainder 1 લેવાનો છે આપણે એક તો. Then we have to take remainder as 3 also. And then we have to take remainder as 5 also. તો હવે તો હદાચ સોલ્યુશન ન જોયા વિના બી આ ક્લિયર છે કે રિમાઇન્ડર ઘણા બધા હશે, બટ આપણે રિમાઇન્ડર 1, 3 અને 5 માં આન્સર આવશે. અને એના સિવાયના જે રિમાઇન્ડર પોસિબલ છે એમાં ઇવન નંબર આવશે, દેટ ઇઝ ઓલસો ટ્રુ ને. આના સિવાયનું હજી 6q આવશે, 6q પ્લસ 2 અને 6q પ્લસ 4 આવશે. એ બધાની અંદર ઇવન નંબર આવશે અને આપણે બંને લખવા પડશે. Right? I hope this is clear. Now let us move to solution. So in solution, as again, we will first write Euclid's division algorithm. Now what we will do? We can see that we are having here 6q, so we will take b is equal to 6. Right? So we can assume let a be any positive integer and let b is equal to 6. Sure? બરાબર ને. હવે આ પૂરેપૂરી લાઈનમાં બીની જગ્યાએ જ્યાં બી બી દેખાય છે ત્યાં આપણે 6 થી રિપ્લેસ કરી દઈએ તો વી વિલ ગેટ સમથિંગ લાઈક ધીસ. So instead of bq, we are here having 6q, and r less than b, instead of that, we are having r less than 6. So this was first important step. Now second important step, when you read this, the range of your remainder is fixed. The range of your remainder is fixed. Why it is fixed? You can see over here 0 less than or equal to r less than or equal to 6. So your remainder can be either 0 or it can be 1, 2, 3, 4 or 5. So these are your possible remainders. Now quite simple. What we want? We want our remainder as 1. We want our remainder as 3. And we want our remainder as 5. So we are going to get odd integer for 1, for remainder 3 and for remainder 5. Which definitely means that when we will take remainder 0, remainder 2 and remainder 4, we are going to get an even number. So we will first try our hands on r is equal to 0, r is equal to 2 and r is equal to 4. So let's see it. Let us take r is equal to 0. Both simple che, we will move in some speed. So when you take r is equal to 0 over here, you will get 6q. હવે એક જ ટ્રાય કરવાની છે. 6q માંથી 2 આપણે કોમન કાઢી લઈએ. સો યુ ગેટ 2 ઇન્ટુ 3q. વોટ ડઝ ધીસ 2 મીન્સ? ધ 2 કેન ડિવાઈડ એ. ઇફ 2 કેન ડિવાઈડ એ, ધેન ધીસ 6q ઇઝ એન ઇવન નંબર, રાઈટ? નાવ લેટ અસ ટેક r ઇઝ ઇક્વલ ટુ 2. વી વિલ ટેક r ઇઝ ઇક્વલ ટુ 2 ઓવર હિયર. સો 6q પ્લસ 2. નાવ ચેક, કેન યુ ટેક 2 કોમન હિયર? યસ, આઈ કેન ટેક 2 કોમન ઇવર હિયર. સો વેન એવર આઈ ટેક 2 કોમન, વોટ આઈ વિલ ગેટ? 2 3 આર 6, તો 3q પ્લસ 1. અગેન અંદર શું વધે છે એની સાથે આપણે કોઈ લેવા દેવા નથી. અહીંયા ભલે ગમે એવડું લાંબુ કઈ વધતું એની સામે જોવાની જરૂર નથી. બહાર અહીંયા 2 આવી ગયો, ઇટ મીન્સ દેટ 2 કેન ડિવાઈડ એ, રાઈટ? ધીસ કેન બી એની ઇન્ટીજર, ડઝન્ટ મેટર ટુ અસ. ધીસ મીન્સ દેટ 2 કેન ડિવાઈડ એ ઇફ યુ કેન ટેક ધીસ 2 કોમન, રાઈટ? એન્ડ નાવ વી વિલ ટેક r ઇઝ ઇક્વલ ટુ 4. સો નાવ લેટ અસ કીપ r ઇઝ ઇક્વલ ટુ 4. યુ કેન સી ઓવર હિયર વી હેવ રિપ્લેસ્ડ r વિથ 4. અગેન યુ કેન ટેક 2 કોમન ઓવર હિયર. And when you take 2 common over here, you get 3q plus 2 inside the bracket, but that does not matter. Here you are having 2. What does it mean? 2 divides A. Right? 2 divides A. So in all these 3, you can see when you take r0, r2 and r4, all these numbers 6q, 6q plus 2 and 6q plus 4 are divisible by 2. And if they are divisible by 2, they represent even integers. There is a small mistake over here. You shall add one line over. Sorry, I have added here. See, A is divisible by 2. There is no mistake, right? A is divisible by 2. So 6q, 6q plus 2 and 6q plus 4 represent even integers. Why they represent even integers? Because they all are divisible by 2. Right? Now let us take remainder 1, remainder 3 and remainder 5. You can see when you take remainder 1, યુ કેનોટ ટેક 2 કોમન ઓવર હિયર. અહીંયાથી આપણે 2 કોમન લઈ શકતા જ નથી. 2 કોમન લઈ નથી શકતા. વોટ ડઝ ઇટ મીન? ધીસ ઇઝ નોટ ડિવિઝિબલ બાય 2. ઇફ ધીસ ઇઝ નોટ ડિવિઝિબલ બાય 2, ધેન ધીસ ઇઝ નોટ એન ઇવન નંબર.
If this is not an even number, then this is definitely an odd number. So 6u plus 1 represents an odd number. Same thing will happen when you take r is equal to 3. Right? Sir, ama 2 common nibde, ama 3 common nibde bhai. 2 common no nibde. Right? So let us take 3 common. Right? I am mistake bhi thai chho. Amur loba mandhara ma 2 common leine betha hoi. Bhare avin khabar pade. Oh, exam ma hotu padi gyo. Nyala di har khata hoi bade. Nashta nashta ave. Goli ma. Right? Bahu dhyan rajo. 3 is common. અંદર 2q plus 1 વધ્યું, અંદર શું વધે એનાથી ફેર નથી પડતો. અહીંયા 3 આવી ગયો, વોટ ડઝ ઇટ મીન? એ ઇઝ ડિવિઝિબલ બાય 3. રાઈટ, વોટ ડઝ ઇટ મીન? એ ઇઝ ડિવિઝિબલ બાય 3, વિચ મીન્સ દેટ 2 ડઝ નોટ ડિવાઈડ એ. રાઈટ, અહીંયા જો 2 આવે તો ઇટ ઇઝ ડિવિઝિબલ બાય 2, અહીંયા તો 3 કોમન આવી ગયો, વિચ મીન્સ દિસ ઇઝ નોટ ડિવિઝિબલ બાય 2. ઇફ દિસ ઇઝ નોટ ડિવિઝિબલ બાય 2, ધેન દિસ ઇઝ એન ઓડ નંબર. એન્ડ અગેન વી વિલ ટેક r ઇઝ ઇક્વલ ટુ 5. You cannot take anything common from here. If you cannot take anything common from here, at least you cannot take 2 common from here. Ayathi tamne 2 bhi common nathi mardo. What does it mean that 2 does not divide A? So, when you are having 6q plus 1, then it is not divisible by 2. When you are having 6q plus 3, then also it is not divisible by 2. When you are having 6q plus 5, then also it is not divisible by 2. So, all these 3 forms are not divisible by 2, which means that they are not even numbers, and if they are not even numbers, they are odd numbers, right, or odd integers. So this is very clear. હવે મારા ખ્યાલથી આ રમત જેવું થઈ ગયું હશે. બહુ સિમ્પલ છે, કાંઈ નથી કરવાનું. યુક્લિડ અલ્ગોરિધમ લગાડવાનો છે, જે નંબર અહીંયા દેખાય એને બી ની જગ્યાએ મૂકવાનો છે, રિમાઇન્ડર ની વેલ્યુ મળશે, બરાબર ને? જે આપણને ક્વેશ્ચનમાં પૂછેલું છે એની અંદર આપણને ઓડ નંબર મળશે, બાકીનામાં આપણને ઇવન નંબર મળશે. તો ઇવન નંબર બનાવવા માટે 2 કોમન કાઢવો પડશે, અને અહીંયા તમે ગમે એમ કરી લ્યો 2 કોમન નીકળશે નહીં. તો 2 કોમન નીકળી જાય તો ઇવન ઇન્ટીજર, ન નીકળે તો ઓડ ઇન્ટીજર. ધેટ્સ ઓલ, ધેટ્સ ધ ગેમ, રાઈટ? સો પ્લીઝ પોઝ ધ વિડીયો, રાઈટ ધીસ ડાઉન ઇન અ વેરી ગુડ મેનર, પ્લીઝ પોઝ ધ વિડીયો. ઓલ રાઈટ, લેટ અસ સી વન મોર ક્વેશ્ચન. ક્વેશ્ચન નંબર 4, રાઈટ? ઇટ ઇઝ બિટ લેન્થી ટુ રીડ, એન્ડ we have actually seen one type of question. This is also similar, but here you have to square ideas, right? So let us first read the question. Use Euclid's division lemma to show that square of any positive integer. Jo bahut dhyan thi, what is the word used over here? Square. Underline this, right? Whenever you write the question, please underline this. Square of any positive integer is either of the form 3m or 3m plus 1. You have to prove about square of any positive integer. Right? For some integer m. So, q ni jagyae pehla to word m use thyo cha. Don't worry about it. Right? Why m is used, that also you will come to know. But the thing is, you have to prove about square of any positive integer. Let us read the hint also. There is a hint given in question. Let a be any positive integer, then it is of the form 3q, 3q plus 1 or 3q plus 2. મતલબ કોઈ પણ પોઝિટિવ ઇન્ટીજર, એટલે ઓડ કે ઇવન નહીં, એની પોઝિટિવ ઇન્ટીજર કેન બી રિપ્રેઝેન્ટેડ ઇન ધ ફોર્મ ઓફ 3q, 3q plus 1, 3q plus 2. એટલે તમે q ની જગ્યાએ અહીંયા ગમે તે નંબર મૂકો તો તમને ઓડ નંબર બી મળી શકે છે, ઇવન નંબર બી મળી શકે છે. બધી ટાઈપના નંબર આ ત્રણેયમાં મૂકતા મળી જશે. તો ફિઝિકલી ટેલિટરી લઈએ, આપણે q ની વેલ્યુ 2 અઝ્યુમ કરીએ. લેટ અસ અઝ્યુમ દેટ q ઇઝ ઇક્વલ ટુ 2. તો 3 2s are 6, ઇવન નંબર મળી ગયો. 3 2s are 6 plus 1, 7. ઓડ નંબર મળી ગયો. 3 2s are 6 plus 2, 8. અગેન વી આર ગેટિંગ એન ઇવન નંબર. સો દેટ ઇઝ ફાઇનલ દેટ વી કેન રિપ્રેઝેન્ટ એની પોઝિટિવ ઇન્ટીજર બાય 3q, 3q plus 1 એન્ડ 3q plus 2. તો આ એની પોઝિટિવ ઇન્ટીજર બની ગયા આપણે, અને આ એની પોઝિટિવ ઇન્ટીજરનું આપણે શું કરવાનું છે? સ્ક્વેર, રાઈટ? એની પોઝિટિવ ઇન્ટીજરનું આપણે શું કરવાનું છે? સ્ક્વેર, રાઈટ? સો લેટ અસ ડિરેક્ટલી સી ધ સોલ્યુશન. પાછું યુક્લિડ ભાઈનું અલ્ગોરિધમ એઝ યુઝ્યુઅલ. અને આ સ્ક્વેર બેર નથી, ભૂલી જાઓ. પહેલા તો આપણે એ પોઝિટિવ ઇન્ટીજર છે એ જોવાનું છે. અહીંયા શું દેખાય છે આપણને? 3q, 3q plus 1, 3q plus 2. તો b ની જગ્યાએ 3 લેવું પડશે, રાઈટ? સો લેટ અસ અઝ્યુમ દેટ b ઇઝ ઇક્વલ ટુ 3, રાઈટ? a ઇઝ એની પોઝિટિવ ઇન્ટીજર એન્ડ b ઇઝ ઇક્વલ ટુ 3. આપણે શરૂઆત હિન્ટમાંથી સ્ટાર્ટ કરેલી છે. પહેલા તો આપણે પોઝિટિવ ઇન્ટીજરની પાછળ પડીએ. આ જૂનો ક્વેશ્ચન થઈ ગયો, એક્ઝામ્પલ 2 અને 3 જેવો, બરાબર ને? વિથ યુ વી હેવ ટુ રિપ્રેઝેન્ટ દેટ એની પોઝિટિવ ઇન્ટીજર ઇઝ ઓફ ધીસ ફોર્મ, પછી આપણે આનો સ્ક્વેર કરશું, રાઈટ? સો લેટ અસ ટેક બી ઇઝ ઇક્વલ ટુ 3. તો હવે ઉપરવાળી લાઇનમાં બી ની જગ્યાએ 3 મૂકી દઈએ, રાઈટ? તો બી ની જગ્યાએ 3 મૂકશું આપણે, તો વી વિલ ગેટ 3 ક્યુ પ્લસ આર. અને અહીંયા બી ની જગ્યાએ આપણે
3 moves to the 0 less than or equal to r less than or equal to 3 avi jase. There is a mistake. Right? So 0 less than or equal to r less than or equal to 3. Done. So remainder ni range madi de aparna. The remainder will be either 0 or 1 or 2. See, we have to prove about square of any positive integer. So any pehla apne positive integer a 3 jeva che e bhi prove karvu padse na. एज सम ની અંદર ડબલ સમ પૂછો છે આપણે તો અત્યારે આપણે પોઝિટિવ ઇન્ટીજર ની પાછળ પડીએ છે વી વિલ પ્રૂવ ધેટ ઓલ ધ પોઝિટિવ ઇન્ટીજર્સ લુક લાઈક ધીસ એ એસ પર આપણે પ્રૂવ કરી દઈએ પછી આપણે આ બધાનો સ્ક્વેર કરશું રાઈટ સો વેન વી ટેક રીમાઇન્ડર 0 વી ગેટ a ઇઝ ઇક્વલ ટુ 3q વેન વી પુટ રીમાઇન્ડર 1 વી ગેટ a ઇઝ ઇક્વલ ટુ 3q + 1 એન્ડ વેન વી પુટ રીમાઇન્ડર 2 વી ગેટ a ઇઝ ઇક્વલ ટુ 3q + 2 રાઈટ આઈ હોપ ધીસ ઇઝ ક્લિયર कोई डाउट नहीं आमा सो एनी पॉजिटिव इंटीजर ए इज ऑफ द फॉर्म 3q 3q + 1 एंड 3q + 2 बहुत क्लियर वस्तु छे देन आई डोंट थिंक यू हैव एनी डाउट्स राइट एनी पॉजिटिव इंटीजर राइट आ ऑड भी होई सके छे इवन भी होई सके छे दिस कैन बी ऑड एंड दिस कैन बी इवन आल्सो अमुक लोगों ने डाउट थसे सर इवन होई तो आमाथी 2 कॉमन निकली जाऊ જોઈએ करेक्ट એટલે જ આપણે અઝ્યુમ કરે છે અહીંયા q ની વેલ્યુ 2 હશે राइट और અહીંયા આપણે q ની વેલ્યુ 2 લઈ લઈએ તો આ બંનેમાંથી 2 કોમન નીકળે ને થોડું રિવર્સ ટાઈપનું છે રાઈટ આઈ હોપ ધીસ ઇઝ ક્લિયર અહીંયા q ની વેલ્યુ 2 લઈ લ્યો તો 2 કોમન કહેવાય એવી રીતે અહીંયા બી q ની વેલ્યુ 2 લઈ લ્યો તો 2 કોમન કહેવાય ડન સો એની પોઝિટિવ ઇન્ટીજર a ઇઝ ઓફ ધ ફોર્મ 3q 3q + 1 3q + 2 આ આપણે પોઝિટિવ ઇન્ટીજર પ્રૂવ કર્યો હવે ક્વેશ્ચન શું છે शो दैट स्क्वेर ऑफ एनी पॉजिटिव इंटीजर तो आनी पॉजिटिव इंटीजर है आनुपे हम स्क्वेर करे तो सौ पेला तो ए वेल्यू जो 3q हो तो आप 3q स्क्वेर करे राइट अपने पूछू स्क्वेर ऑफ एनी पॉजिटिव इंटीजर आप एनी पॉजिटिव इंटीजर आ 3 यो अपने करी लीए स्क्वेर तो 9q स्क्वेर आ गए हम अपने आंसर में शू लैन है 3m मतलब अपने आंसर में 3 कॉमन जो है बराबर ने वॉट वी हेव टू प्रूव स्क्वेर ऑफ एनी पॉजिटिव इंटीजर तो ए स्क्वेर एट स्क्वेर ऑफ एनी पॉजिटिव इंटीजर हम वही शू आप 3 कॉमन जो है तो आ नंबर में फरजियातपणे आप 3 ने आवर लई आए और 3 ने कॉमन काढ़वा ट्राई करिए तो लगते ने इफ आई टेक 3 कॉमन तो अंदर मैं 3q स्क्वेर लखव पड़े तो ज तो 3 3 9 बन सराबर से आई होप दीस इज क्लियर हम પહેલાથી જ આપણે કહેતા આવીએ છીએ અંદર શું વધે છે એ આપણી ચિંતાનો વિષય નથી બહાર 3 આવી ગયું ને બરાબર ને બહાર તો આપણી પાસે 3 આવી ગયું તો આ જે લબાચો વધે છે એને આપણે એન્ટીજર એમ માની લઈએ શું માની લઈએ સમ એન્ટીજર એમ સો નાવ વી વિલ અઝ્યુમ દેટ ધીસ 3q સ્ક્વેર ઇઝ સમ એન્ટીજર એમ સર હવે આ હું નવું ચાલુ કર્યું સમ એન્ટીજર એમ ઈ વરીશું ભાઈ તમે ક્યુ ની જગ્યાએ ગમે તે નંબર મૂકશો તો અલ્ટિમેટલી આ જે પૂરેપૂરો બ્રેકેટ છે એ ઇન્ટીજરમાં કન્વર્ટર થઈ જશે ને बराबर ने तमे अहीं क्यू नी जगह 2 मूकी दीधो 2 स्क्वेर इज 4 4 3 जा 12 तो आ हो इंटीजर बनी गया तो आ लबाचाना फॉर्म में लखू एना करता बेटर इज आ पूरेपूरी टर्म ने आपणे शुं मानी लईए एनी पॉजिटिव इंटीजर एम तो हवे आपणा ए स्क्वेर नी जगह शुं वधी गयुं 3m दिस इज अवर आंसर राइट सर हवे आ तई थोड़ी आ लेयर हजी एक वार ट्राय करी ली भाई लेट अस ट्राय इन दिस ए इज इक्वल टू 3q + 1 ने आपणे स्क्वेर करीए तो 3q + 1 ध होल स्क्वेर थशे तो अहीं ए प्लस बी ध होल स्क्वेर नी फॉर्मुला आवी जशे भाई राइट शुं आवी जशे ए प्लस बी ध होल स्क्वेर तो ए स्क्वेर प्लस 2ab प्लस बी स्क्वेर तो कहीं आवुं लखशे 9 स्क्वेर प्लस 6q प्लस 1 पाछुं अहीं जोवानुं आपणे शुं जोईए छे 3m प्लस 1 जोईए छे एटले पाछळ प्लस 1 छूटो देखावो जोईए देखाय छे प्लस 1 छूटो राइट कम्पेर करी शको छो प्लस 1 देखाय छे तो एने हवे अडाय नहीं हवे आ बंने वही था એમાંથી આપણે શું કોમન જોઈએ છે 3 તો આ જે ફર્સ્ટ 2 ટર્મ્સ છે માત્ર આ ફર્સ્ટ 2 ટર્મ્સ ની અંદરથી આપણે 3 ને કોમન કાઢી લઈએ સો આમાંથી આપણે 3 કોમન કાઢી લઈએ તો 3q સ્ક્વેર વધશે અહીંયાથી 3 કોમન કાઢી લઈએ તો 2q વધશે નાઉ ધીસ ઇઝ લબાચો અને લબાચો આપણા માટે પાછું શું બની જશે m તો આપણી પાસે શું વધી ગયું a સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 3m + 1 એવું જ પાછું આપણે આમાં કરીએ राइट ए इज इक्वल टू 3q + 2 ने आपणे लईए अने एने भी आपणे स्क्वेर करीए सो अगेन वी विल अप्लाय द फॉर्मुला ऑफ ए प्लस बी ध होल स्क्वेर वेन यू अप्लाय द फॉर्मुला ऑफ ए प्लस बी ध होल स्क्वेर यू गेट ए स्क्वेर + 2ab + बी स्क्वेर समथिंग लाइक दिस बराबर ने आने भी आपणे कम्पेर करीए आपणे प्लस 1 जोईए छे ने अने एनी बदली आपणे शुं आव्युं प्लस 4
બહુ ધ્યાનથી જોજો, આપણે શું જોઈએ છે પ્લસ વન, અને પ્લસ વન ની જગ્યાએ આપણી પાસે અત્યારે મળેલું શું છે પ્લસ ફોર. સો વોટ વી વિલ ડુ, ફોર ને આપણે સ્પ્લિટ કરશું સચ દેટ એમાંથી વન મળે. હવે ફોર માંથી વન જોતો હોય તો થ્રી પ્લસ વન લખવું પડે, બરાબર ને? શું લખવું પડે? થ્રી પ્લસ વન, બીકોઝ આપણે પ્લસ વન જોઈએ છે ને અહીંયા. તો ફોર માંથી પ્લસ વન જોતો હોય તો આપણે ફોર ની જગ્યાએ અહીંયા થ્રી પ્લસ વન લખશું. સમજાઈ ગયું ભાઈ? બહુ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? ફોર ની જગ્યાએ શું લખી દીધું? થ્રી પ્લસ વન, બીકોઝ આઈ વોન્ટ વન ટુ બી સપરેટ. હવે વન ને ટચ કરાય નહીં, એ તો સપરેટ મળી ગયો. તો આગળના જે ત્રણ નંબર છે એમાંથી આપણે થ્રી કોમન કાઢવો પડશે, રાઈટ? બીકોઝ વી વોન્ટ થ્રી ઓવર હિયર. તો આમાંથી આમાંથી અને આમાંથી થ્રી કોમન પોસિબલ છે, તો આપણે થ્રી ને કોમન લઈએ તો અંદર આપણી પાસે આવી જશે થ્રી ક્યુ સ્ક્વેર પ્લસ ફોર ક્યુ પ્લસ વન. નાવ અગેન ધીસ ઇઝ લબાચો, બીકોઝ ક્યુ ની ગમે તે વેલ્યુ મૂકો તો આ પૂરેપૂરો લબાચો એક નંબર ની અંદર કન્વર્ટ થઈ જશે. તો એ નંબર ને આપણે શું અઝ્યુમ કરી લઈએ? એમ. તો હવે આ રેડ કલર ની જગ્યાએ એમ આવી જશે, તો અગેન એ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ થ્રી એમ પ્લસ વન, રાઈટ? આવું તમે ગમે ત્યાં સ્ક્વેર કરશો, અલ્ટિમેટલી આવું સેટિંગ તમારું ગોઠવાય જ જશે. હજી ડાઉટ હશે અમુક લોકોને, પાછું એકવાર આપણે રિપીટ કરી દઈએ. વોટ ઇઝ ધ ક્વેશ્ચન? ક્વેશ્ચન ઇઝ શો ધેટ સ્ક્વેર ઓફ એની પોઝિટિવ ઇન્ટીજર ઇઝ ઓફ ધીસ ફોર્મ. શું છે સ્ક્વેર? તો એના માટે સૌથી પહેલા પોઝિટિવ ઇન્ટીજર તો જોઈએ, અને હિન્ટમાં શું આપેલું છે? એ શુડ બી એની પોઝિટિવ ઇન્ટીજર ઓફ થ્રી ક્યુ, થ્રી ક્યુ પ્લસ વન, ઓર થ્રી ક્યુ પ્લસ ટુ. તો પહેલા તો ગમે તે પોઝિટિવ ઇન્ટીજર આ ત્રણેય જેવો દેખાય છે એવું પ્રૂવ કરવું પડશે. આવું તો આપણે લાસ્ટ બે ત્રણ એક્ઝામ્પલમાં શીખી ચૂકેલા છે. એના માટે આપણે યુક્લિડ ડિવિઝન લેમાં અપ્લાય કર્યો. અહીંયા થ્રી દેખાય છે તો બીની જગ્યાએ થ્રી અઝ્યુમ કર્યું, બીની જગ્યાએ થ્રી અઝ્યુમ કરેલું છે તો રિમાઇન્ડરની રેન્જ મેળવી, રિમાઇન્ડરની રેન્જ મેળવી અને ફરી પાછું આપણે મૂકીએ. તો આ તો લાસ્ટ ક્વેશ્ચન સુધી આપણે આવું કરતા હતા ને. હવે આનો શું મિનિંગ થાય? કે એ ની વેલ્યુ થ્રી ક્યુ હોય, થ્રી ક્યુ પ્લસ વન હોય, થ્રી ક્યુ પ્લસ ટુ હોય, ધે આર ઓલ પોઝિટિવ ઇન્ટીજર્સ. હવે આ ઓડ બી હોઈ શકીએ, ઇવન બી હોઈ શકીએ, એવું કંઈ આપણને ચોખવટ કરવાની કીધી નથી અને આપણે કરવી નથી. ધીઝ આર એની પોઝિટિવ ઇન્ટીજર્સ. હવે અહીંયા શું લખ્યું છે? સ્ક્વેર ઓફ એની પોઝિટિવ ઇન્ટીજર. તો આ જે ત્રણ નંબર મળેલા છે ને, થ્રી ક્યુ, થ્રી ક્યુ પ્લસ વન અને થ્રી ક્યુ પ્લસ ટુ, એનું આપણે સ્ક્વેર કરશું. અહીંયા ક્યુબ લખ્યું હોય તો આપણે ક્યુબ કરશું, બરાબર ને? બટ અહીંયા સ્ક્વેર લખેલું છે તો વી આર સ્ક્વેરિંગ ધેમ. હવે સ્ક્વેર કર્યું તો અહીંયા નાઇન ક્યુ સ્ક્વેર આવ્યું ભાઈ. મેં જોયું મારે શું જોઈએ છે? થ્રી અલગ જોઈએ છે, તો મેં થ્રી ને સપરેટ કર્યો. એના સિવાયનું જે વધ્યું એને આપણે શું અઝ્યુમ કરી લઈએ? એમ. તો આઈ એમ હેવિંગ માય આન્સર. સેમ વસ્તુ અહીંયા રિપીટ કરી. અહીંયા છેલ્લે પ્લસ વન વધતો હતો, મેં જોયું મારે હજી એક પ્લસ વન બી જોઈએ છે, તો આપણે પ્લસ વન ને અલગ પાડી દઈએ. જે વધ્યું એમાંથી આપણે થ્રી કોમન કાઢ્યું આના જેવું બનાવવા માટે. અંદર જે લબાચો વધ્યો એ ફરી પાછું આપણા માટે એમ બની ગયું, તો થ્રી એમ પ્લસ વન બની ગયું અમારા માટે. આ થોડુંક વધારે સમજવા જેવું. અહીંયા પ્લસ વન ની જગ્યાએ પ્લસ ફોર વધ્યું, તો પ્લસ ફોર માંથી મારે ફરજિયાત પ્લસ વન બનાવવું હોય તો ફોર ની જગ્યાએ મારે શું લખવું પડશે? થ્રી પ્લસ વન. હવે વન તો મારે અલગ જોઈએ છે, તો આજે આગળની ત્રણ ટર્મ છે એમાંથી આપણે ફરી પાછું શું કોમન કાઢી લીધું? થ્રી, બીકોઝ આઈ વોન્ટ થ્રી ઓવર હિયર. અગેન જે અંદર વધ્યું દેટ ઇઝ લબાચો, રાઈટ? સો દેટ વિલ બી એમ, સો ઇટ વિલ બી અગેન થ્રી એમ પ્લસ વન. સો નાવ યુ કેન રાઈટ ધ કન્ક્લુઝન. સ્ક્વેર ઓફ, રાઈટ? સ્ક્વેર, જો એ એટલે એની પોઝિટિવ ઇન્ટીજર, અને એ સ્ક્વેર એટલે સ્ક્વેર ઓફ એની પોઝિટિવ ઇન્ટીજર ઇઝ આઈધર ઓફ ધ ફોર્મ થ્રી એમ ઓર ઇટ ઇઝ ઓફ ધ ફોર્મ થ્રી એમ પ્લસ વન, રાઈટ? પ્લીઝ પોઝ ધ વિડીયો એન્ડ રાઇટ ધીસ ડાઉન. પ્લીઝ પોઝ ધ વિડીયો એન્ડ રાઇટ ઇટ નીટલી. ઓલ રાઈટ, લેટ અસ સી વન મોર ક્વેશ્ચન, નંબર ફાઇવ, રાઈટ? યુઝ યુક્લિડ ડિવિઝન લેમ્મા to show that cube of any positive integer. Now see, this is repetition, right? Cube of any positive integer is of the form 9m, 9m plus 1 or 9m plus 8. Exactly question number 4 જેવું છે, બિલકુલ સેમ. ફેર એટલો છે કે ત્યાં સ્ક્વેર હતું, અહીંયા ક્યુબ છે, રાઈટ? ઓફ એની પોઝિટિવ ઇન્ટીજર. તો સૌથી પહેલા તો બેસ્ટ સ્ટેપ હશે, સૌથી પહેલા તો આપણે એની પોઝિટિવ ઇન્ટીજર કેવું દેખાય છે એ જોવું પડશે. તો એ આપણે લાસ્ટ સમમાંથી બેઠે બેઠું કોપી કરશું. વી વિલ અઝ્યુમ દેટ બી ઇઝ ઇક્વલ ટુ થ્રી. લાસ્ટ ક્વેશ્ચનમાં આપણી પાસે હિન્ટ હતી, રાઈટ? તો આપણે યાદ રાખવું પડશે, વેન એવર યુ વોન્ટ ટુ પ્રૂફ અબાઉટ એની પોઝિટિવ ઇન્ટીજર વી વિલ ટેક બી ઇઝ ઇક્વલ ટુ થ્રી. સો વેન યુ ટેક બી ઇઝ ઇક્વલ ટુ થ્રી, વી ગેટ થ્રી ક્યુ પ્લસ આર, ઝીરો લેસ ધેન ઓર ઇક્વલ ટુ આર, લેસ ધેન ઓર ઇક્વલ ટુ થ્રી આવી જશે અહીંયા, રાઈટ? સો ઝીરો લેસ ધેન ઓર ઇક્વલ ટુ આર, લેસ ધેન થ્રી. સો વી ગેટ આર ઇઝ ઇક્વલ ટુ ઝીરો, વન ઓર ટુ. ઇફ આર ઇઝ ઇક્વલ ટુ ઝીરો, વી ગેટ થ્રી ક્યુ. ઇફ આર ઇઝ વન, વી ગેટ થ્રી ક્યુ પ્લસ વન. And if r is 2, we get 3q plus 2, right? So this is exact repetition of question number 4.
Now we can write that any positive integer a is of the form 3q, 3q plus 1 or 3q plus 2, right? Now what we will do, we will cube this. In previous question, question number 4, aapne square karelo hato. Aa vakte aapne cube karsu. So let us cube 3q, right? So a cube is equal to 3q the whole cube. We get 27 cube. Now understand. Aapne shu joye chhe ahiya? 9 joye chhe, right? બહુ આરામથી વી વોન્ટ 9 ઓવર હિયર તો આપણે આમાંથી 9 સેપરેટ કરશું એ આપણી મરજીની વાત છે લાસ્ટ ટાઈમ વી વોન્ટેડ 3 તો આપણે 3 સેપરેટ કરેલો હતો આ વખતે આપણે 9 જોઈએ છે તો આપણે અહીંયાથી 9 ને કોમન કાઢીએ સો ઇફ યુ ટેક 9 કોમન યુ ગેટ 3q ક્યુબ ઓવર હિયર 9 3 ઇઝ 27 સો ધીસ ઇઝ ટેલિડ ડિનોમિનેટરમાં સોરી બ્રેકેટમાં શું વધે છે ચિંતાનો વિષય નથી વી વિલ અઝ્યુમ ધીસ એઝ એની ઇન્ટીજર m રાઈટ સો વી વિલ ગેટ 9 ઇનટુ m આ જે બ્રેકેટ છે આપણે શું અઝ્યુમ કરી લઈએ છીએ એની ઇન્ટીજર m હાઉ વી કેન અઝ્યુમ ધીસ ધેટ આઈ હેવ એક્સપ્લેન ટુ યુ ઇન ક્વેશ્ચન નંબર રાઈટ નાઉ વી વિલ ટેક 3q + 1 એન્ડ વી વિલ ક્યુબ ઇટ સો વી વિલ ગેટ a + b ધ હોલ ક્યુબ સો વેન યુ અપ્લાય a + b ધ હોલ ક્યુબ વી ગેટ a ક્યુબ + b ક્યુબ + 3 a સ્ક્વેર b + 3 ab સ્ક્વેર રાઈટ જો ફોર્મ્યુલા પરફેક્ટ ન આવડતી હોય તો એક વાર પ્લીઝ વિઝિટ કરી લેજો 10th માં આવીને જો a + b ધ હોલ ક્યુબ ની ફોર્મ્યુલા ન આવડતી હોય તો થોડું ચિંતાજનક અને શરમજનક બી કહેવાય રાઈટ સો આઈ એમ રિપીટિંગ a ક્યુબ + b ક્યુબ + 3 a સ્ક્વેર b + 3 ab સ્ક્વેર નાઉ લુક ઓવર હિયર વોટ ડુ આઈ વોન્ટ 1 મારે અહીંયા 1 સેપરેટ જોઈએ છે તો 1 દેખાય છે મને સેપરેટ તો આને આપણે અહીંયાથી અહીંયા પાછળ લઈ જઈએ સો આઈ એમ રીરાઇટિંગ ધીસ એન્ડ આઈ હેવ પ્લેસ્ડ ધીસ 1 ફ્રોમ હિયર ટુ ધી એન્ડ હવે જે આગળના 3 નંબર વધે છે એમાંથી આપણે શું કોમન કાઢશું 9 બીકોઝ આઈ વોન્ટ 9 ઓવર હિયર રાઈટ એન્ડ 9 ઇઝ કોમન સો વી વિલ ટેક 9 કોમન ઓવર હિયર સો વી વિલ ગેટ સમથિંગ લાઈક ધીસ બહુ ક્લિયર તો છું 9 ખાલી આ પેલા 3 નંબરમાંથી જ કોમન લેવાનો છે 1 તો આપણે સેપરેટ જોઈએ છે રાઈટ અહીંયાથી આપણે 9 કોમન લઈ લઈએ તો 3 ક્યુબ વધશે 9 3 ઝાર 27 અગેન 9 3 ઝાર 27 એન્ડ 9 1 ઝાર 9 સો ધીસ ઇઝ ફાઇન આ જે લબાચો વધે છે દેટ વી વિલ અઝ્યુમ એઝ m So we will again get a cube is equal to 9 cube plus m. I hope this is fine. And now we will take a is equal to 3q plus 2 over here. There is a minor mistake over here. Right, so we are having a is equal to 3q plus 2. Now we will cube both the sides. So a cube is equal to 3q plus 2 the whole cube. And yeah, a plus b the whole cube ni formula apply also. So we will apply a cube. Plus b cube plus 3 a square b plus 3 a b square. So we get this, right? ફરી પાછું અહીંયા ઉપર જોઈએ અહીંયા જો 8 સેપરેટ જોઈએ છે આપણે રાઈટ તો આ જે 8 લખેલો છે એને આપણે અહીંયાથી ઉપાડીને ત્યાં જવા દઈએ પાછળ રાઈટ સો વી રીઅરેન્જ એન્ડ વી પુટ ધીસ 8 એટ ધ એન્ડ તો હવે પહેલી જે 3 ટર્મ છે એમાંથી આપણે શું કોમન કાઢવું જોઈએ 9 Because we want 9 over here. So we will take 9 common from the first 3 terms. So we get something like this inside the bracket. And this will be any integer m for us. Right? So we get ultimately 9m plus 8. So once you get the rhythm, this is quite clear. Barabar rhythm madi javi joye. Barabar. So shall I repeat it once again? Let us repeat normal Euclid's algorithm. We are taking b is equal to 3 because first we have to assume about any positive integer. So we get positive integers as 3q, 3q plus 1 and 3q plus 2. This was repetition. Now we will cube them. Right. So here we are cubing it. We want 9 over here. So we are separating 9. We want 1 and 9. So we have separated 1 over here and we have taken 9 common from the other 3 terms. And similarly, we want 8 over here. So we have separated 8. And from the rest 3 terms, we have taken 9 common. Whatsoever remains in the bracket will become integer m for us. Right? Why it becomes? Let us again understand this. Q ni jagyaye game te number assume kari lyo. Let q is equal to 2. So 2 cube is 8 and 8 threes are 24. So ultimately this is an integer, right? So instead of this big thing, we will write m. So we will get 9 into m. We will get 9 into m plus 1. And we will get 9 into m plus 8. Fine. So I request you to please pause the video and write this down. This is very simple, very easy. Ha! Exam ma ochu puchai chhe, but still, apde koi pan vastu unimportant vani ne chalvani nathi. Please pause the video and write this down.
Alright. So we can write this cube of any positive integer is either of the form 9m, 9m plus 1 or 9m plus 8. Please write that last line also. Right? Pause the video and write the last line. Let's move ahead. Okay, so that's all for today. Homework, all the sums and theory that we have done today, one time in rough book. કોઈ પણ સમ તમારે સેલ્ફમાં નથી ભરવાનો. જે કંઈ બી આપણે આજે કરેલું છે એ એકવાર રફ બુકમાં લખી લેવાનું છે. આઈ રિક્વેસ્ટ યુ, રફ બુકમાં લખતા પહેલા પ્લીઝ એકવાર આ વિડીયો પાછો જોઈ લેજો. થોડું ટફ છે સમજવામાં, ડાઉટ હોય તો મને પૂછી લેજો પ્લીઝ, બટ મગજના બારી દરવાજા ખુલ્લા રાખીને જોજો પ્લીઝ મિત્રો એકવાર. બહુ જ સિમ્પલ છે, રાઈટ? વિડીયોને એકવાર પાછું રિપીટ કરીને જોઈ લેજો, પૂરેપૂરો વિડીયો સ્કીપ કર્યા વિના, તો ઘણી બધી વસ્તુ ફરી પાછી ક્લિયર થઈ જશે. બીજું શું છે, નંબર ઓફ સમ્સ આજે આપણે વધારે જોયેલા છે, તો ક્યાંક ને ક્યાંક થોડી હડબડી થઈ જાય તમારાથી. સો બેટર ઇઝ વોચ ધ વિડીયો વન્સ એન્ડ ધેન એન્ડ ઓનલી ધેન ડુ યોર હોમવર્ક, રાઈટ? સો ધીસ વોઝ સેશન નંબર 5, પાર્ટ 5 ઓફ અવર રિયલ નંબર ચેપ્ટર નંબર 1. એન્ડ ટુમોરો વી વિલ અપલોડ ધ નેક્સ્ટ વિડીયો, પાર્ટ 6. In that we will discuss the remaining sums and we will also see the questions asked in Gujarat Board 2020 and also prelims, right? So we will solve the questions asked in the previous exams tomorrow and then we will finish the chapter. Fine, so please do your homework sincerely, please watch the video once again, right? And we will again meet up tomorrow in the next session. So thank you very much. Sorry, there were some mistakes or typing mistakes in the video today. And even after this, if you don't get anything, you can message me on my number. Right? Thank you very much. Take very good care of yourselves. Good night. It's night over here, so good night.